હે તો કેમ છો મિત્રો, આજે હું લઈને આવ્યો છું કોરોનાનું સર્ટિફિકેટ ડાઉનલોડ કેવી રીતે કરવું। તો તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને નીચે આપેલા ઘંટીના ઓપ્શનને પણ જરૂર દબાવજો। તો મિત્રો આ વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સના અંદર પણ આપેલી છે, તો તમે વિડીયોના નીચે જઈને પણ આ લિંક ઉપર ક્લિક કરીને આ પેજ ઉપર આવી શકો છો। તો અહીંયા રજિસ્ટર સાઇનિંગ ઓપ્શન પર ક્લિક કરવાનું છે। એના પછી તમને આવી રીતે કંઈ દેખાશે। અહીંયા તમારો ફોન નંબર એટલે કે જે તમે રસીમાં જે નંબર આપ્યો હોય તે નંબર અહીંયા લખવાનો છે। તો મિત્રો અહીંયા ફોન નંબર નાખ્યા પછી નીચે ગેટ ઓટીપીનું ઓપ્શન છે, એના ઉપર ક્લિક કરી દેવાનું છે। પછી મિત્રો તમને આવી રીતે કંઈ જોવા મળશે। તો અહીંયા મિત્રો ઓટીપી નાખવાનું છે, એટલે કે ટેક્સ્ટ મેસેજ દ્વારા 6 અંકનો નંબર આપવામાં આવે છે, એ અંકનો નંબર અહીંયા નાખવાનો છે। તો જે તમે મોબાઈલ નંબર ત્યાં લખ્યો હશે તે મોબાઈલના અંદર એ ટેક્સ્ટ મેસેજ આવશે, તે અહીંયા લખી દેવાનો છે સેમ ટુ સેમ। એટલું લખ્યા પછી વેરીફાઈ એન્ડ પ્રોસેસ પર ક્લિક કરી દેવાનું રહેશે। પછી મિત્રો આવી રીતેનું તમારું પેજ ખુલી જશે। તો અહીંયાથી આપણે સર્ટિફિકેટ જે લખેલું છે એના ઉપર ક્લિક કરવાનું છે અને પછી ડાઉનલોડના ઓપ્શન પર ક્લિક કરી દેવાનું। એટલે મિત્રો જે તમારું સર્ટિફિકેટ હતું એ તમારા મોબાઈલમાં ડાઉનલોડ થઈ ચૂક્યું છે। પછી અહીંયાથી 3 ડોટ પર ક્લિક કરીને ડાઉનલોડના ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે। મિત્રો જે સર્ટિફિકેટ ડાઉનલોડ થઈ ગયું છે અહીંયા આવી ગયું છે, એના ઉપર ક્લિક કરીને તમે સર્ટિફિકેટ તમારું જોઈ શકો છો। અને જો મિત્રો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, અને શેર તો તમે જરૂર કરજો, એટલે જે કોઈ પણ વ્યક્તિને જરૂર હોય સર્ટિફિકેટને એ ઝડપથી ડાઉનલોડ કરીને મેળવી શકે।